मेष राशि के जेना अक्षर छे अलई जेनो स्वामी बने छे मंगल महाराज। मेष राशि वाला जातकों माटे आजना दिवस नी अंदर मानसिक शांति नो तमने अहसास थतो जणाशे। आजे खास करीने मेष राशि वाला जातकों ने खर्च नु प्रमाण वधी जशे, आवक नु प्रमाण वधतु जणाय अने व्यवसाय नी अंदर धन लाभ माटेना उत्तम योगो बनी रह्या छे। आजे मेष राशि वाला जातकों पोताना माताना आशीर्वाद थी कोई पण काम नी शुरुआत करशे तो अवश्य एने सारी सफलता मळती जणाय। वात तो आपणे अभ्यास नी करीए छीए ने, तो मेष राशि वाला जातकों माटे क्यांक ने क्यांक जो पोते भणवानी अंदर मन लगाड़ीने भणे तो अवश्य सारा नंबरो थी पोते प्राप्त करी शके एम छे। मां सरस्वती नी आराधना करवी जोईए, लाडू अने बदाम नो भोग मां सरस्वती ने अर्पण करी ओम ऐंग सरस्वत्याय नमः, ओम ऐंग सरस्वत्याय नमः आ मंत्रनो जप करी लाडू अने बदाम नो भोग पोते जे माताजी ने अर्पण करेलो छे एनो प्रसाद स्वरूपे पोते ग्रहण करीने एक्जाम आपवा माटे जाए तो अवश्य एने सारी सफलता मळती जणाशे। वात वृषभ राशि नी करीए। वृषभ ना अक्षर जे बाबा उजनो स्वामी बने छे शुक्र महाराज। आवा वृषभ राशि वाला जातको माटे आजना दिवस नी अंदर मानसिक परेशानी मानसिक तकलीफ थोड़ी घनी रहती जणाशे। कामकाज नी अंदर मेहनत वधारे करवी पड़े, फल तमने ओछू प्राप्त थतुं जणाय। व्यवसाय नी अंदर पण तमने मध्यम मात्रामा फायदो प्राप्त थई शके छे। नाणाकीय तंगी नो आजे तमने अनुभव थतो जणाय। आजे कयो उपाय करवो जोईए? आजना दिवस नी अंदर खास करीने भगवान शिव नी आराधना करो। अभ्यास नी वात करवामां आवे तो भाग्यम फलति सर्वत्रम। जो तमारा जन्माक्षरमां भाग्य तमने अपरीक्षामां सफलता आपे, साथ सहकार आपे तो अवश्य तमे सारो लाभ मेळवी शको एम छो। मां सरस्वती ने अखरोट नो भोग अर्पण करी अने सरस्वती स्तोत्र नो पाठ करी अखरोट प्रसाद स्वरूपे ग्रहण करीने एक्जाम आपवा माटे जशो तो अवश्य तमने सारी सफलता मळती जणाशे। दर्शक मित्रों, तमारा घरनी अंदर पेल्लममां वेली जे रोटली बने छे, आ पेल्लममां वेली रोटली एना उपर मध लगाड़वानुं, मध लगाड़ी अने पछी तमारे आ रोटली तमारे गाय ने आपवानी। मध लगाड़ी अने रोटली तमे पहली गाय ने आपशो तो एनाथी तमारा घर में समृद्धि वधती जणाशे। पैसा नी तंगी नो तमने जो अनुभव थतो हशे आ तंगी तमारी दूर थशे, आर्थिक समस्याओ तमारी दूर थशे ने तमारा कार्य नी अंदर पण तमने सिद्धि प्राप्त थती जणाशे। एटले घर नी पहली रोटली उपर मध लगाड़ी अने गाय माता ने अवश्य तमारे अर्पण करवी जोईए। वात एक कॉलर मित्र साथे करीए, एनी समस्या समाधान मेळववा प्रयत्न करिए। हेलो दर्शक मित्रों, वात करी रह्या छीए मिथुन राशिनी। मिथुन राशि के जेना अक्षर छे क छ ने घ जेनो स्वामी बने छे बुध महाराज। मिथुन राशि वाला जातको माटे आजना दिवस नी अंदर खास करीने करेलो पुरुषार्थ तमारा माटे फळदायी रहेशे। तमे तमारा कार्य नी अंदर अवश्य सिद्धि मेळवी शकशो अने आम पण एवुं कीधेलुं छे के जे मेहनत करे परिश्रम करे सिद्धि एने ज वरे अने एटला माटे मोटा माणसो नी ओळखाण थी आजे तमने सारो लाभ मळतो जणाय। परेशानीओ माथी तकलीफो माथी तमे मुक्ति ने प्राप्त करी शकशो ने आजे व्यवसाय नी अंदर पण तमने नवी आवक मळी शके छे। भगवान विष्णु ना मंत्रनो स्मरण करवुं, भगवान विष्णु ना मंत्रनो जप करवो तमारा माटे लाभदायी छे। मिथुन राशि छे तमारी अने तमे विद्यार्थी बंधु छुओ तो तमारे शुं करवुं जोईए? परिणाम परीक्षा नी अंदर सारू आवे, उत्तम प्रकारनो लाभ तमने मळे एटला माटे मां सरस्वती ने लीला कलरनो दोरो तमारे अर्पण अवश्य करवो जोईए। पिस्ता मां सरस्वती ने अर्पण करवा जोईए अने ત્યારબાદ તમારે માં સરસ્વતીના મંત્રનો 108 વખત જપ કરીએ પિસ્તા પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરીને એક્ઝામ આપવા માટે જવું જોઈએ। અવશ્ય ભગવત કૃપાથી તમને સારો લાભ મળી શકશે। વાત કર્ક રાશિની કરીએ। કર્કના અક્ષર છે ડ અને હ જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ। આવા કર્ક રાશિવાળા જાતકો માટે નવા કામકાજથી તમને સુંદર મજાનો લાભ મળી શકશે। નજીકના સંબંધીઓનો સહયોગ પણ મળી શકે ને જે નોકરિયાત વર્ગ છે આવા વ્યક્તિઓને પ્રમોશન અથવા તો પગાર વધારાની સંપૂર્ણ શક્યતાઓ રહી શકે છે। આજના દિવસની અંદર વ્યવસાય આવકની અંદર સુંદર મજાનો તમે વધારો કરી શકશો। સારો લાભ જોઈએ છીએ, ઉત્તમ પ્રકારનો તમારે ફાયદો જોઈએ છીએ તો ભગવાન શિવ ઉપર દૂધનો અભિષેક કરો અને ભગવાન શંકરના મંત્રનો આજે જપ કરો, અવશ્ય લાભ મળશે। કર્ક રાશિવાળા જાતકો, ચંદ્ર તમારો સ્વામી છે, ચંદ્ર મનનો કારક ગ્રહ છે અને મનની એકાગ્રતા હોય ત્યારે અભ્યાસની અંદર સફળ થવાય ને, એટલા માટે કર્ક રાશિવાળા જાતકો એવું ઈચ્છે કે મને સારા નંબર આવે, સારા માર્ક્સ આવે અને મારા ઘરની અંદર મારા સ્કૂલની અંદર દરેક જગ્યાએ મારું નામ થાય, તો એના માટે શું ઉપાય કરવાનો? માં સરસ્વતીને દૂધ
અને દૂધથી બનેલી મીઠાઈ અવશ્ય અર્પણ કરવી જોઈએ, કિશમિશ માતાજીને અર્પણ કરવા જોઈએ અને ત્યારબાદ એ પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરી અને એક્ઝામ આપવા માટે જવું જોઈએ, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે, કોલર દૂર કરી શકે. વાત સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. આવા સિંહ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર જો આજે તમે વ્યવહારુ બનશો તો અવશ્ય તમને સારી સફળતા મળી શકશે. ધીરજથી કામ કરવો જોઈએ, કારણ કે સિંહ રાશિવાળા જાતકો થોડા ઉતાવળિયા હોય. ધીરજ, ધૈર્ય અને સંયમ તમને સારી સફળતા આપી શકે છે. પરિવારની અંદર આજે થોડો ઘણો વૈચારિક મતભેદ રહેશે, આ મતભેદને દૂર કરવો બહુ જ જરૂરી છે. વિદ્યાર્થી બંધુઓને સ્પર્ધાત્મક એક્ઝામની અંદર સારો એવો લાભ મેળવવા માટે રિઝલ્ટને લગતી જો તમને ગભરાહટ હોય, સમસ્યા હોય, તો આ સમસ્યાને દૂર કરવા માટે મા સરસ્વતીને તમારે ખાસ કરી અને બની શકે ત્યાં સુધી મા સરસ્વતીને તમારે લાલ કલરનું ગુલાબનું પુષ્પ અર્પણ કરવાનું અને તમારે મા સરસ્વતીના મંત્રનો જપ કરવાનો અને એ ગુલાબનું પુષ્પ પ્રસાદી સ્વરૂપે તમારે લઈ લેવાનું. અવશ્ય તમને સારી સફળતા મળી શકશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે થોડો ઘણો સંઘર્ષ કરવો પડશે અને સંઘર્ષ બાદ તમને સારી સફળતા મળતી જણાય. સ્વજનો સાથે આજે થોડી ઘણી પરેશાની તકલીફ રહેવાની સંપૂર્ણ શક્યતાઓ છે અને સંતાન પક્ષ તરફથી પણ આજે તમને સારો લાભ મળી શકે એમ છે. અભ્યાસની અંદર સુધાર થાય, અભ્યાસની અંદર સારો લાભ મળી શકે, સારા નંબરથી તમે પાસ થઈ શકો, એના માટે માં સરસ્વતી માતાને માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરી સરસ્વતી મંત્રના જપ કરવાના અને એ પ્રસાદ સ્વરૂપે તમારે ગ્રહણ કરવાનું, અવશ્ય એક્ઝામની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. દર્શની જણાય. વાત કરી લઈએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આવા તુલા રાશિવાળા જાતકો માટે અગત્યના કામને જો આજે તમે પ્રાધાન્યતા આપશો તો અવશ્ય તમને સારી સફળતા મળશે અને તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો. આજના દિવસની અંદર રોજગાર માટે નવી નવી તકો મળતી જણાય અને આ તકને જો તમે ઝડપી લેશો તો અવશ્ય સારો લાભ મેળવી શકો. મહેનત કરશો તો ફળ પણ તમને સારું મળી શકે ને એટલા માટે જ ભગવાન કૃષ્ણએ ગીતાજીની અંદર કીધું, કર્મણ્યેવ વાધિકારસ્તે મા ફલેશુ કદાચન. આપણે કર્મ કરવાના છે, ફળની આશા રાખ્યા વગર અવશ્ય સારી સફળતા મળી શકે. તુલા રાશિવાળા જાતકો, જે વિદ્યાર્થીઓ છે, જે સ્પર્ધાત્મક એક્ઝામ આપી રહ્યા છે, આવા લોકોને સારો એવો લાભ પ્રાપ્ત થાય માટે માં સરસ્વતીને રસગુલ્લાનો ભોગ અર્પણ કરવો જોઈએ અને એની સાથે સાથે કાજુ અર્પણ કરવા જોઈએ. ઓમ એંગ સરસ્વતી નમઃ, ઓમ એંગ સરસ્વતી નમઃ, આ મંત્રનો જપ રુદ્રાક્ષની માળાથી 108 વાર કરવાનો, પછી એ કાજુ તમારે પ્રસાદી સ્વરૂપે લઈ લેવાના, અવશ્ય સારી સફળતા મળી શકશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે કર્જમાંથી મુક્તિ અથવા તો તમને આજે રાહત થોડી ઘણી મળી શકશે. તમારો મહેનત, તમારો પરિશ્રમ અવશ્ય તમને લાભ આપશે. જો શેર બજારમાં તમે ઇન્વેસ્ટ કરવા માંગો છો તો આજે કરેલો વિચાર કાલથી તમને સારી સફળતા આપી શકે. વ્યવસાયની અંદર નવા કોન્ટ્રાક્ટ તમને મળતા જણાય ને યાત્રા પ્રવાસથી તમારા કાર્યો સિદ્ધ થઈ શકશે. આજે કયો ઉપાય કરવો જોઈએ? ભગવાન ગણેશની આરાધના કરો, ગણપતિ ભગવાનને મોતીચૂરના લાડુનો ભોગ અર્પણ કરો, અવશ્ય લાભ મળી શકશે. ને વૃશ્ચિક રાશિવાળા જાતકો જો ખોટી સંગતને છોડી દે તો અભ્યાસમાં સારો એવો લાભ મેળવી શકે. બને ત્યાં સુધી પૂજા પાઠ, પૂજા અર્ચના, તમારા કુલદેવીની આરાધના અવશ્ય તમને સારી સફળતા આપી શકે. રોજને માટે એક ચમચી મધ માતાજીને અર્પણ કરીને તમારે પ્રસાદી સ્વરૂપે લેવાનું, અવશ્ય તમને સારો લાભ મળ. વાત કરી લઈએ ધનરાશિની. ધનરાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આવા ધનરાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સંતાનને લગતી થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર મહત્વના કામકાજની અંદર થોડો ઘણો વિલંબ થશે, પરંતુ તમે તમારી બુદ્ધિ ક્ષમતા દ્વારા જો કાર્યને બેલેન્સ કરી લેશો તો અવશ્ય તમે સારો લાભ મેળવી શકો. આજે સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખજો, ખાનપાનમાં પરેજી રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે છે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર સારો લાભ પ્રાપ્ત કરવા માટે ભગવાન સૂર્યનારાયણની આરાધના કરો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. વાત ધનરાશિના વિદ્યાર્થી બંધુઓની કરીએ. ધનરાશિનું તમારું બાળક છે અથવા તો તમે સ્પર્ધાત્મક એક્ઝામ આપી રહ્યા છો તો માં સરસ્વતીને બદામ અવશ્ય અર્પણ કરવી જોઈએ. બદામની સાથે સાથે સાકર અર્પણ કરવી જોઈએ.
અને એના પછી તમારે માં સરસ્વતીનો એક શ્લોક છે, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા યા શુભ્ર વસ્ત્રામૃતા. આ શ્લોકનું પઠન મિનિમમ 11 વખત કરી અને તમારે પ્રસાદી સ્વરૂપે ગ્રહણ કરવી જોઈએ. અવશ્ય પરીક્ષામાં સારી સફળતા મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર જે ખ ને જ જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે ધાર્મિક કામકાજની અંદર આજે તમારી રૂચિ વધી શકે છે. અવશ્ય તમને સારો લાભ મળી શકે છે. આજે માનસિક બેચેની થોડી ઘણી રહ્યા કરશે ને, આ બેચેનીને દૂર કરવી તમારે બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકોએ આજના દિવસના હિરણ્યવર્ણામ હિરણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાં આવહ શ્રી સુક્તમનો પાઠ કરો. અવશ્ય તમને સારો લાભ મળી શકે છે. તમારું બાળક મકર રાશિનું છે, તમારું બાળક સ્પર્ધાત્મક એક્ઝામ આપી રહ્યું છે ને, એ મકર રાશિનું છે, તો માં સરસ્વતીને ખાસ કરીને તુલસીના પાન અર્પણ કરી અને બે તુલસીના પાન રોજ મધની સાથે પ્રસાદી સ્વરૂપે ગ્રહણ કરવા જોઈએ. અવશ્ય અભ્યાસમાં સારી સફળતા મળશે ને, ઉત્તમ પ્રકારનો લાભ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ આવડતના ઉપયોગથી તમે સારો લાભ મેળવી શકશો. તમારી બુદ્ધિ ક્ષમતા દ્વારા તમારા કાર્યની સિદ્ધિ મળશે, તમને ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે. આર્થિક ક્ષેત્રની અંદર નાણાકીય સફળતા તમને આજે સારી એવી પ્રાપ્ત થતી જણાયને, ઉત્તમ પ્રકારનો સહયોગ પણ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જપ કરો. કુંભ રાશિવાળા જો વિદ્યાર્થી બંધુઓ છે તો માં સરસ્વતી માતાને બરફીનો પ્રસાદ ભોગ અર્પણ કરવો જોઈએ. શંખ પુષ્પીનું પુષ્પ ભગવાનને શંખ પુષ્પી અર્પણ કરવું જોઈએ ખાસ કરી, અને ત્યારબાદ સરસ્વતી સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. અવશ્ય આપને સફળતા મળી શકશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે માનસિક અશાંતિનો આજે તમને અનુભવ થતો જણાશે. આજે કાર્ય સિદ્ધિ માટે મહેનત કરવી પડે, પછી ફળ મળી શકશે. ક્યાંક ને ક્યાંક ધન સંબંધિત નાણાંને લગતી સમસ્યા સર્જાતી જણાય. મન બેચેન રહેશે, ઉગ્ર રહેશે. આ ઉગ્રતાને દૂર કરવી બહુ જરૂરી રહેશે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શંકરની આરાધના અવશ્ય કરજો. તમારું બાળક મીન રાશિનું છે અને એક્ઝામ નજીક આવી રહી છે, તો માં સરસ્વતી માતાજીને ખાસ કરીને તમારે એક નાગરવેલનું પાન, તદ લવિંગ, એલચી, સોપારી આ બધી વસ્તુ અર્પણ કરવી જોઈએ. આંબળાનો ભોગ અર્પણ કરવો જોઈએ અને ત્યારબાદ સરસ્વતી મંત્રના 108 વાર જપ કરી એ આંબળાને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરવું જોઈએ. અવશ્ય સારી સફળતા મળી શકશે.